મિત્રો, વૈદક વિદ્યા ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, અત્યારે વસંત ઋતુનો પ્રકોપ છે. એમાં શરદી, ઉધરસ, કફ થવાના જ છે, કારણ કે બે ઋતુનું મિલન થાય એટલે જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એવા લોકોને આ બધું થયા કરે. અને H3N2 જે ઇન્ફ્લુએન્ઝા છે એણે પણ સાથે સાથે ઉપાડો લીધો છે. અને અન્ય પણ જે લોકોની રોગ પ્રતિકારક શક્તિના મુદ્દા ઓછા હોય એવા લોકોને ઉધરસની સમસ્યા રહેતી હોય છે. પરંતુ આ ઉધરસને મટાડવા માટે શું કરવું જોઈએ? અમુક તો એવી હઠીલી ઉધરસ હોય જે 2 થી 3 અઠવાડિયા સુધી ચાલે, અને એવી ઉધરસ આવે કે આપણા શરીરમાં પછી સ્નાયુના દુખાવા પણ થવા લાગે. તો એવા સમયે આપણે અમુક વનસ્પતિના પાનને યાદ કરવા જોઈએ, અમુક વનસ્પતિના ટુકડાને યાદ કરવા જોઈએ, અને અમુક વનસ્પતિને મુખવાસ તરીકે પણ ખાઈ શકાય છે. આ બધા પ્રયોગ કરવાથી તમને ઉધરસ છે તે ધીરે ધીરે ઓછી થવા લાગે છે અને મટી જાય છે. મિત્રો, તો સૌ પ્રથમ જ્યારે તમને ઉધરસ આવે ત્યારે તમારે અરડુસી નામની જે વનસ્પતિ છે ને ગોતી લેવાની, અને અરડુસીનું એક પાન લેવાનું મીડિયમ સાઇઝનું, એ ચાવીને ખાઈ જવાનું, અને ઉપર 1 ચમચી મધને, શુદ્ધ મધને લઈ લેવાનું. આ પ્રયોગ કરવાથી પણ તમને ત્વરિત ઉધરસમાં રાહત મળે છે. બીજો પ્રયોગ કે તમને જ્યારે આવી હઠીલી ઉધરસ આવે છે ત્યારે તમારે તુલસીના 7 થી 8 નાના નાના પાન લેવાના, એ ચાવીને ખાઈ જવાના. ઉપર તમારે 1 ચમચી મધની લઈ લેવાની. આ પ્રયોગ કરવાથી પણ તમને હઠીલી ઉધરસમાંથી તમને મુક્તિ મળે છે. ત્રીજો પ્રયોગ, મિત્રો, તમારે આદુનો એક નાનો એવો ટુકડો લેવાનો, એમાં સેજ અમથું લીંબુ નીચવવાનું, કેવા પૂરતું લાઈટ, અને એને ચાવીને ખાઈ જવાનો. આ પ્રયોગ કરવાથી પણ તમને લોકોને હઠીલી ઉધરસમાંથી મુક્તિ મળે છે. નંબર 4 કે આદુનો રસ કાઢવાનો 1/2 ચમચી, અને 1/2 ચમચી એમાં મધ, બંનેને સાથે જ મિક્સ કરી દેવાનો, અને એ ચમચીને તમે લોકો લઈ લેશો સવારે ને સાંજે 1 ચમચી, તો પણ તમને હઠીલી ઉધરસમાંથી મુક્તિ મળે છે. જે લોકોને પિત્ત પ્રકોપ હોય, એસિડિટીની સમસ્યા હોય, એવા લોકોએ આ બધા પ્રયોગ સમજી વિચારીને કરવાના, અન્યથા દરેક લોકો આ પ્રયોગ સરળતાથી કરી શકે છે. 5મો પ્રયોગ, તમે લોકો જેઠી મધનો એક ટુકડો મોઢામાં રાખીને ચૂસશો તો પણ તમને હઠીલી ઉધરસમાંથી તમને સરળતાથી મુક્તિ મળે છે. 6થો પ્રયોગ, બહેડા નામનું ફળ, એની છાલ મોઢામાં રાખીને ચૂસવાથી પણ તમને આ હઠીલી ઉધરસમાંથી મુક્તિ મળે છે. નંબર 7, સિંધવ મીઠાની નાની એવી ગાંગડી છે, એને મોઢામાં રાખશો તો પણ તમને સાંજે જે હઠીલી ઉધરસ આવતી છે એમાંથી તમને સરળતાથી મુક્તિ મળે છે. મિત્રો, આ બધા ઘરગથ્થુ પ્રયોગો કરવાથી તમને ઉધરસ જો શાંત રહેતી હોય તો આ દિવ્ય વનસ્પતિઓ તમે ઘરે ન વાવી હોય તો તમારા ફૂલ છોડની જગ્યાએ તમે આ ઉપયોગી વનસ્પતિને વાવી શકો છો. ઘર આંગણે ક્યારામાં વાવી શકો છો, કુંડામાં વાવી શકો છો, જેનાથી આપણે આ વનસ્પતિના પાનના પ્રયોગ કરીને આપણા રોગોને ઘરગથ્થુ પ્રયોગો દ્વારા સરળતાથી મટાડી શકીએ છીએ. આપ સૌને અમારા પ્રણામ. જય ધન્વંતરી.